તળું શેફ થઈ ગયું છે એને ચમકાળો પટે છે હો એમ કહો ને કે મૂકું તું ચમ મોમ છે અરે અવળું સમજી પાછા પાછા સોયલો તો ખાય ને કે એમ ને મેં ફોડી નાખે શું કરું માય કરું અવાજ બેહી ગયો એટલે એને બેહી ગઈ છે ઘેર બેઠી બેઠી અને હોય તો તાર ના પણ ખાવા તો પડે કે ખબર તો છે કે તળેલો આપણા શરીર માટે હાનિકારક છે અને તમારી બીજી રોડી જઈ જી આ તો આમાં ટ્રેને તમે લાવી છે એવું એમ તેણે તો બીજી તો ફરાર થઈ જી લાગે ચોકો એવું એમ ફરાર નહીં છે તો જઈ જી સરકાર દેવાજી છે ઓય તો કાલે આવી જાય ઈ આજ મેહોણા થી જ પહોંચી છે એવું એમ તમે લાગે લગન નહીં કરતા એટલે લાગે ના ના એ તો બધું આ બધું શણગાર દેવાજી છે એવું એમ આપણે લગન નહીં કરવાનું આપણે લગન નહીં કરવાનું કેમ હવે કેટલા વખત ચમા તો આયા તો મને એવું લાગે અઢી જતી રહી લગન કર્યાવાની છે તેમ જ જતી રહી તો ગઈ ના કે ના ગઈ ચોય કજીએ મો પાટવા આવતો ન કર એવું એમ આઈબ્રો કરાવે બીજી છે એ બંધ હતું એટલે અમારા મલકમ ઘણા બટાકા વવરાય છે અમારા મલકમ ઘણા બટાકા વવરાય છે બટાકા વેચી લગન કરશું રે લાડકડા બટાકાના ભાવ તો થયા હવે વધુ એમ કેમ લગન પરણી જાસુ રે લાડકડા ભલે ભલે અરે મારા વાલા તારો બાવા હાલો એવું નહીં યાર તો કેવું યાર અરે મારા વાલા યાર કે મારા ડાર્લિંગ એવું બધું ના અમાર દેશી જ ચાલે હોય તો તો દેશી જ રહેવાના અમે દેશી છે ને દેશી એટલે તો બધી છોડી છોડીને જતી રહી દેશી ને દેશી સોજી તમે તો મુતકો ઈવન થયા તમે જાહન તો રખડી જાઓ ઓ વાતો નહીં એક લાઈન બીજી આવે હા તો જોઈ લે હેડો સરકારી બસ જેવું છે હે જેણી જેણી વાગે છે ઝાલરીઓ હે જેણી જેણી વાગે છે ઝાલરીઓ એ મારે ગાવું જોગણી નો હાલરીઓ હે દુનિયા અમારી કોઈ હગી નથી અમારી ડૂબળી દશા હતી કોઈ નતું ત્યારે મારી જોગણી હતી અરે કિસ્સામાં એક પણ ઓનો નતો ખાવામાં કોઈ દોણો નતો કોઈ નતું ત્યારે મારી ચામુંડ હતી એ મારા સાહેબાજીને ફરવા લઈ જાઉં મારા સાહેબાજીને ફરવા લઈ જાઉં મારા બાઈકમાં પંચર પડ્યું છે બુલેટ છે Hi, how are you, my dear husband? ઓહો આ બધું તમે આમ ડાયટિંગ નું તો કોઈ ધ્યાન રાખ્યું જ નહીં આ બધું ચો ફૂલી જશો આમ તમે જે વળી બાફી બાફી ના લ્યું ખાધું ને પણ આમ આમ બધું ભર ભર ના કરવાનું હોય પછી હોય નીકળે છે ફાળતા નહીં
પછી આ તમે છો હું છો આ ઓમ નીકળે ને ગોમમાં તો કોક પછી વાતો કરે કે આ ચમચમ છે અને કદાચ હું નાખું ને કૂતરા માર કોડા રાયા ના થાય કઈ પણ તારા આમ હાવ હાવ ના હોય પછી તો પત્તા નું ખાઈ દઈશું ખોટો હવે હું શું કહું હું હવે વિચારું છું કે આ માથે જો સડી રહ્યો છે વરસાદ બે સાઈડો છે હા અને વીજળીઓ જેવી ઝગમગી છે ચોક ધબકતી અને વેલો માં પણ કોનુડો રમવા આવશે આ ફીટ કરીને બેસી રહ્યો માં પણ કોનુડો રમવા આવશે મારે વેલા કોનુડો રંબા આવું છે એમ તો તમે મેળવા આવશો કે પછી ફોન કરું મારા ભાઈ તો બસો ચાલુ જ છે પણ એમાં આ લોબેન ની વાત છે તો શું કરવું એમ સમજુ એ તો બસ વાળાને મૂકે એ ભરવો દરવાજે આવી તમારે જેટલે ઉતરવા થાય અરે માથે હે વાદળ વીજ જાબુ કે ન મેઘે મોઢા માંડાણ છે તું છે પિયર મારું જવું કે ના જવું વિચારું